नमस्कार, गुड मॉर्निंग, सुप्रभात। हूँ पंचाल स्नेहा प्रीति सवाणी शाळा में आप सबनु हार्दिक स्वागत करू छू। धोरण 5 विषय गणित प्रकरण 2 आकार अने खूणा। विद्यार्थी मित्रों, आ प्रकरण में आपणे विविध आकारों अने तेना खूणा विषे अभ्यास कर्यो। हवे आजे आपणे कागड़ना विमानना खूणा विषे जोईए। तो तेमा एक प्रवृत्ति छे, प्रवृत्ति एक, नंबर एक, एक चौरस कागड़नो टुकड़ो लो। जुओ अहीं आकृति में बताव्या प्रमाणे एक चौरस कागड़नो टुकड़ो लेवानो छे, तेने अर्धो गड़ी वाळो, अर्धो गड़ी एटले के वच्चेथी गड़ी वाळो अने पछी खोलो। खूणाओने केन्द्र तरफ गड़ी वाळो के जेथी कागड़ आवो देखाय। त्यार पछी जुओ अहीं जे 3 नंबरनी चित्र आप्युं छे ते प्रमाणे आपणे कागड़ने वाळवानो छे। त्यारबाद लीला त्रिकोणने एवी रीते वाळो के जेथी पी अने क्यू स्पर्शे। जुओ, आपणे नंबर 3 पी અને ક્યુ નામ આપ્યું, પછી આપણે આ કાગળને એવી રીતે વાળવાનો કે જેથી પી અને ક્યુ બંને સાથે એક જગ્યાએ મળે। ત્યારબાદ નંબર 5, તો કે લંબચોરસના ઉપરના બે ખૂણાને તૂટક રેખાઓથી ગળી વાળો। જો આકૃતિ પ્રમાણે આપણે ગળી વાળવાના છે, ત્યારબાદ તમારો કાગળ આ પ્રમાણે દેખાશે। ચિત્રમાં એક નાનો ત્રિકોણ દેખાય છે, કાગળને ઉલટાવી દો અને તેને તૂટક રેખા સાથે અડધી ગળી વાળો। જો મધ્યમાંથી એના ગળી વાળવાની છે, કાગળને ઉલટાવી દો અને તૂટક રેખા સાથે અડધી ગળી વાળો। હવે તેની પાંખ બનાવવામાં પીળા રંગની ધારને લાલ રંગની ધાર પર વાળો। ત્યારબાદ આપણે કાગળને આ પ્રમાણે વાળવાનું છે અને તેને બીજી બાજુ પણ ફેરવીને એવી જ રીતે બીજી પાંખ બનાવો। તમારું વિમાન ઉડવા માટે તૈયાર થાય છે તેવું સરસ ઉડે છે। જ્યારે તમે વિમાનને ખોલો છો ત્યારે 45° અને 90° ખૂણા રચાય છે। ત્યારબાદ જોઈએ યોગ સાથે ખૂણા। રહમત યોગ કરે છે। નીચે અલગ અલગ આસનના ચિત્રો દર્શાવ્યા છે, તે દરરોજ આ આસનો કરે છે। જુઓ, અહીં રહમત નામનો છોકરો છે, તે આસનો કરે છે। જુઓ, હવે આપણે ખૂણા જોવાના છે, તો ખૂણાઓને જોતા ચિત્ર એમાં કેટલા અંશનો ખૂણો બનશે, તો ચિત્ર 1 90° ખૂણો બનશે। જુઓ, અહીં આપણને ખૂણો આપ્યો છે જે 90° બનશે। ત્યારબાદ આપણને ચિત્ર 2 ખૂણા આપેલા છે, તો ચિત્ર 2 ખૂણા આપણે જોઈએ તો 2 ખૂણા આપેલા છે, એક આ રહ્યો અને બીજો આ રહ્યો। આ બંને ખૂણા એ 90° નાના ખૂણા છે। ત્યારબાદ આકૃતિ નંબર 3, જેમાં આપણે 2 ખૂણા એટલે કે એક ખૂણો આ અને બીજો ખૂણો આયરો આપ્યો છે, આ બંને ખૂણા એ 90° મોટા ખૂણા છે। ત્યારબાદ ચિત્ર નંબર 4, ચિત્ર નંબર 4 જોઈએ તો જે આ ખૂણો છે, જેના પગ પાસેનો ખૂણો છે તે જોઈએ, તો પગ પાસેનો ખૂણો એ 90° કરતાં મોટો છે। અને જે એનો આગળ ખૂણો બનાવે છે, આ ખૂણો છે તે 90° નાનો ખૂણો છે। ત્યારબાદ હવે આગળ છે ડીની રમત। તમે તમારા મિત્રો સાથે ડીની રમત રમી શકો છો। તમે કોઈ ખૂણા દોરો, તમારો મિત્ર તે ખૂણાનું માપનું અનુમાન કરશે, પછી તમે તમારા ડીનો ઉપયોગ કરી, ડી એટલે કે આપણું કોણ માપક, તેનું માપ મેળવો। તમે મેળવેલ માપ અને તમારા મિત્રએ અનુમાન કરેલ ખૂણાના માપનો તફાવત મેળવો, જે તમારા મિત્રના ગુણ
હશે, જેના ગુણ સૌથી ઓછા હશે તે રમતોને વિજેતા થશે। અહીંયા આપણને પણ આ એક રમત આપી છે જેમાં ખૂણા દોરવાના છે, અનુમાન કરવાનું છે અને પછી કોણ માપકની મદદથી તેને માપી અને તેનું માપ લખવાનું છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર 2 આકારો અને ખૂણાઓ પૂર્ણ થાય છે। આશા છે તમને આ ચેપ્ટરમાં આકારો અને તેના ખૂણા વિશે સમજ પડી ગઈ હશે।